ગુડ મોર્નિંગ બાળકો, કેમ છો? મજામાં છો ને બાળકો? આજે આપણે કયો વિષય ભણવાના ખબર છે તમને? આજે આપણે ભણીશું ભાષા અભિનવની ચોપડીમાં. તો ચાલો આપણે ભણીએ ભાષા અભિનવ. જુઓ બાળકો, આ તમારા ભાષા અભિનવની ચોપડી છે. એટલે કે આજે આપણે કયો વિષય ભણીશું? આજે આપણે ભણીશું ભાષા. બાળકો, ભાષામાં આગળ આપણે શું શીખી ગયા, યાદ છે તમને લોકોને? આગળ આપણે બે માત્રવાળા મૂળાક્ષર અને સાથે બે માત્રવાળા શબ્દ શીખી ગયા હતા, બરાબર છે ને? અને ભાષા વર્ણ પરિચયની ચોપડીમાં પણ શબ્દ અને વાક્ય લખ્યા હતા અને બોલ્યા પણ હતા, બરાબર છે ને? તો બાળકો, આજે આપણે શું શીખીશું? કાનો અને માત્ર. આજે આપણે શું શીખીશું? કાનો અને માત્ર. તો તમારે પણ બધાએ મારી સાથે બોલતા જવાનું છે અને લખતા જવાનું છે. જુઓ, આને શું કહેવાય? ક. અને કાનો અને ઉપર માત્ર, એટલે શું કહેવાય? ક ને કાનો માત્ર કો. પછી ખ ને કાનો માત્ર ખો. ગ ને કાનો માત્ર ગો. ઘ ને કાનો માત્ર ઘો. ચ ને કાનો માત્ર ચો. છ ને કાનો માત્ર છો. જ ને કાનો માત્ર જો. ઝ ને કાનો માત્ર ઝો. ટ ને કાનો માત્ર ટો. ઠ ને કાનો માત્ર ઠો. ડ ને કાનો માત્ર ડો. ઢ ને કાનો માત્ર ઢો. અણ ને કાનો માત્ર અણો. ટ ને કાનો માત્ર ટો. ઠ ને કાનો માત્ર ઠો. ડ ને કાનો માત્ર ડો. ઢ ને કાનો માત્ર ઢો. ન ને કાનો માત્ર નો. પ ને કાનો માત્ર પો. પ ને કાનો માત્ર ફો. બ ને કાનો માત્ર બો. ભ ને કાનો માત્ર ભો. મ ને કાનો માત્ર મો. ય ને કાનો માત્ર યો. ર ને કાનો માત્ર રો. લ ને કાનો માત્ર લો. વ ને કાનો માત્ર વો. શ ને કાનો માત્ર શો. શ ને કાનો માત્ર શો. સ ને કાનો માત્ર સો. હ ને કાનો માત્ર હો. અણ ને કાનો માત્ર અણો. જુઓ બાળકો, અહીંયા કોઠી અણો બોલતા ગયા હતા અને લખતા ગયા, બરાબર છે બાળકો? હવે નીચે આપણે સરંગ લખીશું. ક ને કાનો માત્ર કો. ખ ને કાનો માત્ર ખો. ગ ને કાનો માત્ર ગો. ગ ને કાનો માત્ર ઘો. ચ ને કાનો માત્ર ચો. છ ને કાનો માત્ર છો. જ ને કાનો માત્ર જો. ઝ ને કાનો માત્ર ઝો. ટ ને કાનો માત્ર ટો. ઠ ને કાનો માત્ર ઠો. ડ ને કાનો માત્ર ડો. ઢ ને કાનો માત્ર ડો. અણ ને કાનો માત્ર અણો. ટ ને કાનો માત્ર ટો. ઠ ને કાનો માત્ર ઠો. ડ ને કાનો માત્ર ડો. ઢ ને કાનો માત્ર ડો. ન ને કાનો માત્ર નો. પ ને કાનો માત્ર પો. પ ને કાનો માત્ર ફો. બ ને કાનો માત્ર બો. ભ ને કાનો માત્ર ભો. મ ને કાનો માત્ર મો. ય ને કાનો માત્ર યો. ર ને કાનો માત્ર રો. લ ને કાનો માત્ર લો. વ ને કાનો માત્ર વો. ષ
શનિકાનો માત્ર શો હનિકાનો માત્ર હો અણનિકાનો માત્ર અણો. જુઓ બાળકો, ટીચર અહીંયા તમને બોલીને બતાવ્યું ને, તો આજ પ્રમાણે જે નીચેનું છે એ તમારે તમારી જાતે બોલતા જઈને લખતા જવાનું છે. ઓકે બાળકો, ચાલો હવે આપણે સામેનું પાનું કરીશું. સામેના પાનામાં શું છે? ખાનાપૂર્તિ કરવાની છે. શું છે? ખાનાપૂર્તિ કરવાની છે. તો આપણે ખાનાપૂર્તિ કરીશું. કનેકાનો માત્ર ખો, ખનેકાનો માત્ર ખો, ગનેકાનો માત્ર ગો, ગનેકાનો માત્ર ગો, ચનેકાનો માત્ર છો, છનેકાનો માત્ર છો, જનેકાનો માત્ર જો, જનેકાનો માત્ર ઝો, તનેકાનો માત્ર ટો, થનેકાનો માત્ર ઠો, ડનેકાનો માત્ર ડો, ટનેકાનો માત્ર ઢો, અણનેકાનો માત્ર અણો, ટનેકાનો માત્ર ટો, થનેકાનો માત્ર ઠો, ડનેકાનો માત્ર ડો, ટનેકાનો માત્ર ઢો, નનેકાનો માત્ર નો, પનેકાનો માત્ર પો, પનેકાનો માત્ર ફો, બનેકાનો માત્ર બો, બનેકાનો માત્ર ભો, મનેકાનો માત્ર મો, યનેકાનો માત્ર યો, રનેકાનો માત્ર રો, લનેકાનો માત્ર લો, વનેકાનો માત્ર વો, શનેકાનો માત્ર શો, શનેકાનો માત્ર શો, શનેકાનો માત્ર શો, હનેકાનો માત્ર હો, અણનેકાનો માત્ર અણો. જુઓ બાળકો, અહીંયા આપણે કોઠી અણોની ખાનાપૂર્તિ કરી. હવે નીચે પણ ખાનાપૂર્તિ કરવાની છે. કો ખો, ગો ઘો, ચો છો, જો ઝો, ટો ઠો, ડો ઢો, અણો ટો ઠો, ડો ઢો, નો પો, ફો બો, ભો મો, યો રો, લો વો, શો શો શો, હો અને અણો. જુઓ અહીંયા આપણે બે વાર કોઠી અણોની ખાનાપૂર્તિ કરી, બરાબર છે? હવે નીચે પણ શું છે? બે વાર તમારે શું કરવાની છે? ખાનાપૂર્તિ કરવાની છે. તો બાળકો, ટીચરે તમને ઉપર બતાવ્યું ને કે કઈ રીતે ખાનાપૂર્તિ કરવાની છે, તો નીચેની ખાનાપૂર્તિ તમારે તમારી જાતે બોલતા જઈને લખતા જવાનું છે. ઓકે બાળકો, આજે આપણે શું શીખ્યા? કનો અને માત્ર, એટલે કે અને કનો માત્ર ઓ, અને શું કહેવાય? ઊભી લીટીને કનો કહેવાય, અને ઉપર એક માત્ર, એટલે કે અને કનો અને માત્ર આપણે શીખી ગયા. તો તમારે પણ આજ પ્રમાણે બોલતા જવાનું છે અને લખતા જવાનું છે. ઓકે બાળકો.